हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। सुमिता किचन कॉर्नर में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं मिनी फरसी पूरी अथवा तो तेने नमकीन मठरी पण कही शकाय छे। तो चालो बनावीए वणवानी झंझट वगर मिनिटों में बनी जती फरसी पूरी अथवा तो नमकीन मठरी। जो रेसिपी सारी लगे तो विडियो ने लाइक करजो, शेर करजो और चेनल ने सब्सक्राइब करजो। तो सौथी पहला आपणे 3 कप मैदो लई लेशुं, तेने आपणे बराबर चाळी लेवानो छे। तो आ रीते मेजरमेंट में आपणे कप लीधो छे, तेनाथी मेजर करीने आपणे 3 कप मैदो लेवानो छे। स्वाद प्रमाणे मीठुं एड करशो अने अर्धी चमची अजमो आ रीते हाथेथी मसळीने एड करी देशुं। हवे तेमां आपणे 1 चमची तीखाने दरदरा वाटीने एड करी देशुं। तो तीखानो टेस्ट आ पूरीमां खूब ज सरस आवे छे। हवे आ बधी सामग्रीने आपणे लोटमां बराबर मिक्स करी लेशुं। हवे आपणे लोटमां मोण देवानुं छे। तो आपणे अर्धो कप आ रीते तेल लीधुं छे, तमे तेनी जग्याए घी पण लई शको छो। तो आपणे जोईए तेटલું तेल एड करीने मुठ्ठी परतुं मोण दई देशुं। तो आपणे लोटमां तेलने बराबर मसळीने मिक्स करी देवानुं छे। तो आ रीते हथेळीथी मसळीने आपणे लोटमां तेलने बराबर मिक्स करी लेशुं। तो हवे आपणे लोटमां मोण परफेक्ट छे। आ रीते हाथेथी लोटनी मुठ्ठी बनावीए तो एकदम सारी रीते लोट भेगो थई जाय छे। तो हवे आपणे लोटमां बराबर मोण देवाई गयुं छे। हवे तेमां आपणे थोडुं थोडुं पाणी एड करीने तेनो कठण एवो डो बांधी लेशुं। तो परोठा अने भाखरीथी कठण आपणे तेनो लोट बांधवानो छे। तो आपणे लोटने जस्ट भेगो ज करवानो छे, तेने आपणे बराबर मसळवानो नथी। तो आ रीते आपणे लोट बंधाईने तैयार छे। हवे आ लोटने आपणे 10 मिनिट रेस्ट माटे राखी देशुं। लोट बंधाई जाय त्यारबाद तेने 10 मिनिट रेस्ट माटे राखવો खूब ज जरूरी छे। तो आपणे 10 मिनिट थई गई छे अने लोट चेक करी लेशुं। तो लोट एकदम सरस आ रीते भेगो थई जाय, तमे जोई शको छो। અને લોટમાં ક્રેક્સ પણ સારી રીતે પડે છે। તો આપણો લોટ પરફેક્ટ છે। હવે આ લોટમાં વણ્યા વગર ફરસી પૂરી કઈ રીતે બનાવી તે પણ હું તમને થોડું જણાવી દઉં। તો લોટને આપણે આ રીતે ચોપિંગ બોર્ડ ઉપર લઈ લેશું અને તેને આપણે મોટા મોટા પોર્શન તૈયાર કરી લેશું। હવે આ ટુકડામાંથી આપણે એક ટુકડો લઈ લેશું અને તેને હાથેથી આ રીતે મસળીને ભેગો કરી લેશું અને તેમાંથી આપણે નાના નાના લુવા તોડી લેવાના છે। તો આ રીતે આપણે નાના નાના લુવા તોડી લીધા છે। તો હવે આગળ જણાવ્યું તે પ્રમાણે આપણે વણવાની ઝંઝટ વગર એકદમ ઝટપટ મિનિટોમાં બની જાય તે રીતે આપણે તેની પૂરી બનાવવાની છે। તો આપણે લુવાને લઈ લેશું અને તેને આ રીતે સર્કલમાં થોડું ફેરવીશું। ત્યારબાદ તેને આપણે હથેળીની મદદથી થોડું પ્રેસ કરી દેશું। તો બસ આપણી ફરસી પૂરી બનીને તૈયાર છે। તેને આપણે સાઈડમાં રાખતા જઈશું ને આ જ રીતે આપણે બધી પૂરી તૈયાર કરી લેશું। તો આપણે તેના પરફેક્ટ ગુંડલા પણ નથી વાળવાના અને તેને આપણે વણવાની પણ નથી। આ રીતે જસ્ટ હથેળીથી પ્રેસ કરશું તો એકદમ સરસ ફરસી પૂરી તૈયાર થઈ જશે। તમે જોઈ શકો છો આપણે આટલી જાડી પૂરીને રાખી છે। તો આ રીતે આપણે બધી પૂરીને તૈયાર કરી લીધી છે અને તેને કાંટા ચમચીથી આ રીતે પ્રિક કરી દેવાની છે, જેથી કરીને તેમ એકદમ સરસ અંદર સુધી કૂક પણ થઈ જશે અને તે ફૂલશે પણ નહીં। તો આ રીતે આપણે બધી પૂરીને તૈયાર કરી લેશું। તો હલવાઈ લોકો મિનિટોમાં કિલો લોટની પૂરી આ જ રીતે તૈયાર કરે છે। તો હલવાઈની સ્ટાઇલમાં આપણે પૂરી તૈયાર કરી લીધી છે અને તેને આ રીતે પીલ પણ બનાવી લીધા છે। હવે તેને આપણે તળી લેશું। હવે આ પૂરીને તળવાની પણ અમુક ટ્રીક હોય છે, તે પણ હું તમને થોડું જણાવી દઉં। તો આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે અને આપણું તેલ પણ મીડિયમ ગરમ થઈ ગયું છે। તો આપણે તેલને ફૂલ ગરમ નથી કરવાનું, તેને આપણે મીડિયમ ગરમ જ કરવાનું છે। ત્યારબાદ આપણે એક એક કરીને પૂરી એડ કરી દેશું। તો તળવા માટે તમારે કઢાઈમાં થોડું તેલ વધારે પડતું લેવાનું છે અને એક એક કરીને પૂરી એડ કરીને તમારે પૂરી થોડી વધારે પ્રમાણમાં એડ કરવાની છે, જેથી કરીને એકબીજાની પૂરીનો વેટ આવશે તો પૂરી અંદર સુધી એકદમ સારી રીતે ફ્રાય થતી રહેશે। અને ગેસની ફ્લેમ આપણે સાવ સ્લો જ રાખવાની છે। જો આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ અથવા તો ફૂલ હશે તો પૂરી ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહી જશે। તો એકદમ સ્લો ગેસની ફ્લેમ જ આપણે પૂરીને તળવાની છે અને પૂરીને તેલમાં એડ કર્યા પછી તરત જ આપણે તેને હલાવવાની નથી। તેની જાતે જ પૂરી આ રીતે ઉપર આવી જાય ત્યારબાદ તેને આપણે થોડું સ્ટર કરવાનું છે। જો તમે તેને તરત જ હલાવી લેશો તો પૂરી ભાંગી જશે। તો તમે અહીંયા જોઈ શકો છો આપણે પૂરી કઢાઈમાં ખૂબ ઝાઝી માત્રામાં એડ કરી છે। આ રીતે કરવાથી એકબીજાના વેટથી પૂરી અંદર સુધી ફ્રાય થતી રહેશે। તો પૂરીનો કલર ઉપરથી આ રીતે હલકો ગુલાબી થાય ત્યારબાદ આપણી પૂરી તળાઈને તૈયાર છે, તેને આપણે કાઢી લેશું। તો આપણે આગળ જે રીત ફોલો કરી તે જ રીતે આપણે બધી પૂરીને આ રીતે તળી લેવાની છે। તો આ પૂરી બનાવવામાં તો સાવ સહેલી છે પણ તેને તળવામાં થોડો ટાઈમ લાગશે, તો તમારે ટાઈમ લઈને તેને તળવાની છે। તો પૂરીના અવાજ ઉપરથી તમને ખ્યાલ આવી જશે કે પૂરી એકદમ સરસ ખાસ્તા અને કુરકુરી બની છે। તો હું તમને એક પૂરીને તોડીને પણ બતાવું। તો અંદરથી એકદમ સરસ પડવાળી અને ખાસ્તા પૂરી બનીને તૈયાર છે।
આ પૂરી તમે સવારે નાસ્તામાં ચા સાથે એન્જોય કરી શકો છો. નમકીન બિસ્કિટ જેવો આ પૂરીનો ટેસ્ટ લાગે છે. તો એકદમ ઝટપટ બની જતી અને સ્વાદમાં લાજવાબ એવી તમને આ મિની ફરસી પૂરી અથવા તો નમકીન મઠરીની રેસીપી સારી લાગી હોય તો આ દીપાવલીએ તમે આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને જો રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ શેર કરજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ.